નમસ્કાર મિત્રો, MSW યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું ટાટ ભરતી વિષયક જે માહિતી આપણી સમક્ષ આવી છે એના વિશે વાત કરીશું. એ માહિતી છે કે ટાટ ભરતી કેમ અટકી છે અને હજુ સુધી જે ભરતી છે શરૂ કેમ નથી થઈ એના વિશે જે મિત્રએ જવાબ માગ્યો હતો એ પત્રનો જે જવાબ આવ્યો છે એના વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક શેર જરૂર કરજો, જેથી તમામ વિગતો તમામ મિત્રોને જાણી શકે અને માહિતી મેળવી શકે. ચલો આજનો વિડીયો શરૂ કરીએ કે માહિતી શું છે. આ તમે જોઈ શકો છો ગુજરાત ઓફ ગવર્મેન્ટ જીવરાજ મહેતા ભવન ગાંધીનગરથી આ જવાબ આવ્યો છે અને જે પ્રતિશ્રીએ જવાબ માગ્યો હતો એનું નામ છે જયેશભાઈ સુમાભાઈ પરમાર, શેરથા તાલુકો ગાંધીનગર. જે વિષય હતો રાજ્ય સરકારી અને બિન સરકારી અનુદાયિક શાળાઓની ભરતી સત્વરે પૂરી કરવા બાબત એને સત્વરે જે જવાબ મળ્યો છે એ આપણે વિગતવાર ચર્ચા કરીએ કે શું જવાબ છે. હવે જોઈએ આગળ કે ઉપરોક્ત વિષય અને સંદર્ભ પ્રવેતે જણાવવાનું કે શિક્ષણ વિભાગમાં તારીખ 15/11/2019 જાહેરાત ક્રમાંક GH SH 104 HS MS 1/11/258 GH SH 105 SMS 2/11/258 ઠરાવને જોગવાઈ અનુસાર તેમજ શિક્ષણ વિભાગમાં તારીખ 11/2/2011 GH SH 2 BMS 11/9/11/09/19/06 તથા તેમાં થયેલી વખતો વિગત સુધારી જોગવાઈ રાજ્ય સરકાર અને બિન સરકારી અનુદાયિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની વિગતવાર ખાલી જગ્યાઓ જિલ્લા કક્ષાએથી મંગાવી કેન્દ્રયુક્ત રીતે ભરતી કરવા હાથ ધરવામાં આવી છે. હાલ ઉપરોક્ત ઠરાવ જોગવાઈ અન્વયે તારીખ 17/11/2019 અને 20/11/2019 સમાચારપત્રો જાહેરાત આપી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરેલ છે તેમજ વહીવટી અનુકૂળતાઓને ધ્યાનમાં લઈને રાજ્યની બિન સરકારી અનુદાયિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની જિલ્લા કક્ષાઓથી ઉપલબ્ધ થયેલ તમામ ખાલી જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા સત્રે હાથ ધરવામાં નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવે છે, જે વિવિધ થવા વિનંતી. એટલે કે મુખ્ય બાબત તમે જાણી શકો છો કે શું દર્શાવવામાં આવી છે. મદદનીશ શિક્ષણ નિયામક માધ્યમિક શાખા ગુજરાત રાજ્ય ગાંધીનગર, જે તમે સિગ્નેચર જોઈ શકો છો, જે ભરતી હવે ટૂંક સમયમાં થવા જઈ રહી છે એવું માનવામાં આવે છે. અને જે મિત્રો 16 તારીખે જીઆરનો પણ નિર્ણય આવી જશે તો ભરતીને હવે કોઈ અટકી શકે એવું નથી કે જીઆર હતું જીઆરનો નિર્ણય આવશે તો ભરતીમાં હવે કશું જ નડે એવું નથી. તો આ વિડીયો મિત્રો આટલું જ. જય હિન્દ, જય ભારત.